હેલો ફ્રેન્ડ્સ, ચાલો આપણે જોઈએ બજાર જેવી એકદમ છૂટી છૂટી અને સ્વાદિષ્ટ સેવખમણી બનાવવાની રીત. અહીંયા આપણે 4 કપ ચણાની દાળ લીધેલ છે. આ દાળને 2 થી 3 વાર પાણીથી સારી રીતે ધોઈ લઈએ. ત્યારબાદ મિક્સરની મદદથી દાળને પીસીને બેટર તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો, દાળ આ રીતની ઝીણી પીસેલી હોવી જોઈએ. હવે ખીરામાં 1.5 ચમચી જેટલો અજમો અને 4 થી 5 મોટી ચમચી દહીં ઉમેરીએ. દહીંનું માપ તેના ખટાશ પરથી નક્કી કરવું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ બેટરને ઢાંકીને 7 થી 8 કલાકનો રેસ્ટ આપીએ. 7 થી 8 કલાક પછી 2.5 ચમચી જેટલું મીઠું, 1 ચમચી હળદર, 9 થી 10 ચમચી ખાંડ, 1/4 ચમચી બેકિંગ સોડા, 7 થી 8 લીલા મરચાં અને આદુની પેસ્ટ. લસણ પણ તમે એડ કરી શકો છો. અને જો દહીંની ખટાશ બરાબર ના આવી હોય તો થોડાક લીંબુના ફૂલ ઉમેરીએ. હવે સાઈડમાં પાણી ગરમ કરવા મૂકી દઈએ. આપના બેટરમાં થોડુંક એવું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપનું બેટર કેટલું ફૂલેલું અને હલકું દેખાય છે. હવે 1 ચમચી મરી પાવડર ઉમેરી મિક્સ કરી લઈએ. સાઈડમાં આપનું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે મોલ્ડ ઉપર તેલ લગાવી લઈશું અને 1 મોટા ચમચા જેટલું ખીરું આ રીતે પાથરી લઈશું. અને ખીરાને બાફવા મૂકી દઈશું. આ વખતે ગેસ મીડિયમ ટુ હાઈ રાખીશું. લગભગ 10 થી 15 મિનિટ પછી આપની થાળી તૈયાર થઈ ગઈ છે. તો તેને કાઢીને આ રીતે વાટકીની મદદથી આડી રાખી લઈશું, જેથી પાણી બધું જ નીકળી જાય. હવે આપનું ઢોકળું જે તૈયાર થઈ ગયું છે, એને 2 પીસમાં કટ કરી લઈએ અને અડધો કલાક સુધી ઠંડુ કરવા મૂકી દઈએ. ઠંડુ થઈ ગયા બાદ જ આ રીતે હાથની મદદથી ઢોકળાનું ઝીણું છીણ તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો, આપની સેવખમણી કેટલી છૂટી છૂટી તૈયાર થઈ છે. લીલા કોપરાનું છીણીની મદદથી છીણ તૈયાર કરી લઈએ. અને 4 કપ ચણાની દાળ માટે લગભગ 3 મીડિયમ સાઇઝની ડુંગળીને પણ છીણી લઈએ અને આ રીતથી બધું જ ડુંગળીનું પાણી કાઢી લઈએ. હવે સેવખમણીના વઘાર માટે 6 થી 7 મોટી ચમચી તેલ. તેલ ગરમ થઈ ગયા બાદ 2 ચમચી રાઈ, લીમડી અને 3 ઝીણા સમારેલા લીલા મરચાં અને 4 ચમચી તલ ઉમેરી વઘારને સેવખમણીના છીણમાં ઉમેરી લઈએ. ત્યારબાદ થોડુંક કોપરું, ડુંગળીનું છીણ, દાડમ, અને ધાણા ઉમેરીએ. આ બધાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે સેવખમણીને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. સેવખમણીને સર્વ કરવા માટે ઝીણી સેવ, લીલા કોપરાનું છીણ,
લીલા ધાણા અને દાડમ ઉમેરીશું. તમે ધાણા મરચાંની ચટણી સાથે પણ તેને સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણી બજાર જેવી એકદમ સ્વાદિષ્ટ અને છૂટી સેવ ખમણી. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી અવનવી રેસિપીઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.